हेलो दोस्तों, स्वागत है मिस्टर गुजराती यूट्यूब चैनल। मित्रों, आ विडियो जे तमने बहुत पसंद आवानो छे, केम के आ विडियोमां जे छे नव वस्तु तमने बताववाना छे, एटले विडियोने पूरो जोजो। तो मित्रों, उनाळानो समय छे, उनाळाना समयमां दरेकना घरे छे कूलर तो हशे ज। तो मित्रों, एक कूलर जे छे फેમિલી માટે હોય છે એટલે મોટું હોય છે કૂલર। પણ તમને આ વિડિયોમાં જે છે દુનિયાનું સૌથી નાનું કૂલર બતાવવાના છીએ। એની પહેલા તમે આ વિડિયોને નવા હોય તો વિડિયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો। કરી નાખી તો આપણે બતાવી નાખીએ એ વસ્તુ આ રહી। तो मित्रों, आ रह्यु दुनियाનું સૌથી નાનું કૂલર। તમે જોઈ શકો છો, નાનું જ છે। તો મિત્રો, આને જે છે નાની પંખડી પણ ગોઠી છે। અહીંયા પાણી ભરવાનું આવે છે। આપણે ચાલુ કરીને આપણે જોઈશું કેવી રીતે વર્ક કરે છે। તો વિડિયોને પૂરા જોતા રહો, આપણે વિગતવાર જે છે બધી ચર્ચા કરીશું। તો મિત્રો, આપણા ઘરે જે છે આવા કૂલર તો હશે જ, બરોબર। આવા હશે, આનાથી મોટા હોય છે। અને એની કમ્પેરિઝનમાં તમે જોઈ શકો છો નાનું કૂલર 10 ગણું જે છે નાનું કૂલર છે, બરોબર। तो आने कहेवाय दुनियाનું સૌથી નાનું કૂલર બનાવ્યું છે। ઘણી મહેનત લાગી છે, તો વિડિયોને લાઈક જરૂર કરજો। તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પાણીની ટાંકી છે। અહીંયા પાણી નાખીશું તો અહીંયા ફેલા છે। અને આ પાર્ટ જે છે તમે જો ઠંડા કરવા માટે હવા જે છે ઠંડી આપે, બરોબર। અંદર નાની પંખી ગોઠવેલ છે અને આ એના વાયર છે। આપણે ચાલુ કરીને જોઈશું, બરોબર। તો આપણે ચાલુ કરીએ, પહેલું પાણી ભરી લઈએ અંદર। मित्रों, आ कूलर ने आपणे बेटरी थी चालू करीशुं। तो पानी तो आपणे भरी गई छे, टांकी फूल थई गई छे। हवे ने चालू करीए धीरे धीरे। जो अहींया जे ठंडू थाय त्यां पाणी आवी रह्युं छे। तो તમે મિત્રો જોઈ શકો છો, ચાલુ થઈ ગયું છે નાનું કૂલર, દુનિયાનું સૌથી નાનું કૂલર, બરોબર। વાયરો પણ આપી રહ્યો છે, તો ઠંડો પણ વાયરો આવી રહ્યો છે। તો આ રહ્યું કૂલર, આવી રીતે બનાવ્યું છે। તમને કૂલર કેવું લાગ્યું એ કમેન્ટમાં જરૂર બતાવજો। ઉપરથી ધીરે ધીરે પાણી ખતમ થઈ રહ્યું છે। मित्रों, आज एक कूलर है दुनियाનું સૌથી નાનું કૂલર જે છે મિસ્ટર ગુજરાતી જે લખેલ છે એ કંપનીનું છે। આપણે કંપની પર બનાવવાના છે, તો સપોર્ટ કરતા રહેજો। મિત્રો, આપણે બંધ કરીએ, ફિર ચાલુ કરીએ। તમે જોઈ શકો છો બંધ થઈ રહ્યું, ચાલુ કરીએ। दुनियाનું સૌથી નાનું કૂલર જે ગુજરાતમાં બને છે। તો મિત્રો, આ મિની કૂલર કેવું લાગ્યું તમે કમેન્ટ જરૂર કરજો। અને આના ઉપર કેવા કેવા એક્સપેરિમેન્ટ કરીએ અમે, બરોબર, એ પણ કમેન્ટ કરજો। તો મળીએ બીજા વિડીયોમાં આવા જ વિડીયો સાથે। વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો મિત્રો। અને સપોર્ટ કરતા રહો, કેમ કે આવા અમે વિડીયો લાવતા રહીએ। તો મળીએ બીજા વિડીયો આવા જ વિડીયો સાથે। જય હિન્દ, જય ભારત, જય ગુજરાત।